किसान माध्यमिक विद्यालय लुनावाड़ा हॉकी सी संकुल धोरण 12 विषय SP कॉमर्स सेक्शन 2 चैप्टर नंबर 3 डिबेंचर। विद्यार्थी मित्रों आपने डिबेंचर ना प्रकार विषय आज बात करवानी छे। डिबेंचर ना प्रकार विषय विगते आपणे बात करीशु। सौ प्रथम थोड़ी बात करी लईए। जाहिर जनता सरळताथी नाणा रोके ते माटे कंपनी संचालकों जुदा जुदा प्रकारना डिबेंचर बहार पाड़े छे। डिबेंचर में नाणा रोकनार व्यक्ति पोताना नाणानी सलामती ने खास महत्व आपता होय छे। तो हवे पछी आपणे एम कही शकाय के डिबेंचरना प्रकारों केटला, तो डिबेंचरना कुल प्रकारों जे छे विद्यार्थी मित्रों 4 छे। हवे ई डिबेंचरना जे 4 प्रकारों छे ए कया कया 4 प्रकारों छे? तो पहलो प्रकार जे छे ए गीरो डिबेंचर छे। बीजो प्रकार जे छे संपूर्ण रूपांतरण क्षम डिबेंचर छे। अने तीजो प्रकार जे छे ए असतह रूपांतरण क्षम डिबेंचर छे। अने चौथो प्रकार जे छे ए बिन रूपांतरण क्षम डिबेंचर। विद्यार्थी मित्रों डिबेंचरना कुल प्रकारों केटला? तो डिबेंचरना कुल प्रकारों जे छे 4 छे। हवे 4 प्रकारों कया कया? तो फरी तमने एक वात कर दो, गीरो डिबेंचर, संपूर्ण रूपांतरण क्षम डिबेंचर, असत रूपांतरण क्षम डिबेंचर, अने चौथो प्रकार छेल्लो के बिन रूपांतरण क्षम डिबेंचर। तो हवे पछी आपणे आ जे प्रकारों छे डिबेंचरना एने विगतवार जे छे परिचय आपणे मेळवी लईए। तो सौ प्रथम पहला डिबेंचरना प्रकारनी आपणे वात करीशुं। तो पहलो प्रकार कयो छे? तो गीरो डिबेंचर छे। એટલે અહીંયા ગીરો ડિબેન્ચર વિશે હું તમને વાત કરી દઉં। તો આ પ્રકારના ડિબેન્ચર બહાર પાડતા કંપની મિલકતો એમ કહી શકાય કે ગીરો મૂકી અને સ્થિર એમ કહી શકાય કે અસ્થિર બોજ ઊભો કરે છે। આ મિલકતો સંદર્ભે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં કંપનીએ ડિબેન્ચર હોલ્ડર્સના ટ્રસ્ટીઓની મંજૂરી મેળવવી પડે છે। કંપનીનું જ્યારે વિસર્જન થાય ત્યારે આવા ડિબેન્ચર હોલ્ડર્સને મિલકતો પર પ્રથમ હક જે છે હોય છે, તો એવા પ્રકારના ડિબેન્ચરને એમ કહી શકાય ગીરો ડિબેન્ચર તરીકે આપણે ઓળખવાનો છે। એના પછી ડિબેન્ચરનો જે બીજો પ્રકાર છે એની હું તમને વાત કરીશ કે સંપૂર્ણ રૂપાંતરણ ક્ષમ ડિબેન્ચર। તો એની અંદર આપણે વાત કરીએ કે ડિબેન્ચર હોલ્ડર્સ સાથે નક્કી થયેલ કરાર મુજબ निश्चित समय मर्यादाना अंते जे ते डिबेंचरनू इक्विटी शेर में रूपांतरण करवामां आवे छे, कंपनीनी आ अगाउ डिबेंचर धारकोने बे विकल्पो आपे छे, जेमां नंबर 1 डिबेंचरना नाणा परत लेवा छे के नहीं, नंबर 2 तेटली रकमना इक्विटी शेर लेवा छे। जो डिबेंचर ग्राहक FCD विकल्प स्वीकारे तो डिबेंचर ग्राहक તરીકેના હક્કો કંપની લેણદાર તરીકે સમાપન થાય છે, અને ઇક્વિટી શેર ગ્રાહક તરીકેના હક્કો એટલે કે એની માલિકી જે છે એને પ્રાપ્ત થાય છે। ડિબેન્ચરનો જે ત્રીજો પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો કે અસત રૂપાંતરણ ક્ષમ ડિબેન્ચર। અહીં ડિબેન્ચરના બે ભાગ પાડી દેવામાં આવે છે, જેમાં ડિબેન્ચરનો એક ભાગ સંપૂર્ણ રૂપાંતરિત હોય છે અને બીજો ભાગ બિન રૂપાંતરિત હોય છે। અહીં રૂપાંતરિત ભાગ સામે ઇક્વિટી શેર આપવામાં આવે છે અને બિન રૂપાંતરિત ભાગ પરત કરવામાં આવે છે। ડિબેન્ચરનો ચોથો પ્રકાર બિન રૂપાંતરણ ક્ષમ ડિબેન્ચર। આ પ્રકારના ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતરણ થઈ શકતું નથી કે આ પ્રકારની કોઈ જોગવાઈ હોતી નથી। કંપની ડિબેન્ચરની મુદત પૂરી થતાં નાણાં પરત કરે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ડિબેન્ચરના જે 4 પ્રકાર છે અને 4 પ્રકારની વિગત જે છે મેં તમને સમજાવી। હવે પછીનો જે નેક્સ્ટ મુદ્દો છે કે ડિબેન્ચર બહાર પાડવાની વિધિ। તો ભારતીય કંપની ધારામાં ડિબેન્ચર બહાર પાડવા માટેની ખાસ જોગવાઈઓ કરવામાં આવેલી છે। જ્યારે કંપની ડિબેન્ચર બહાર પાડે
त्यारे तमाम जोगवाईनो पालन करवू अनिवार्य छे। जो आ जोगवाईना पालन में कोई पण भूल थाय तो कंपनी जेते अधिकारी दंड सजा ने पात्र गणाय छे। डिबेंचर ग्राहकों हित क्यांय पण जोखमाय नहीं ते रीते ध्यान राखीने कामगिरी करवी अनिवार्य बने छे। तो विद्यार्थी मित्रों, डिबेंचर बहार पड़वानी जी विधि छे ए नंबर प्रमाणे तबक्का प्रमाणे हूँ तमने विगतवार समझाऊं कि डिबेंचर बहार पड़वानी विधिना जे तबक्काओ छे ए तबक्काओनी कुल संख्या जे छे विद्यार्थी मित्रों 10 छे। के डिबेंचर बहार पड़वा माटेनी जे विधि के पद्धति छे ए पद्धति एम कही शकाय के टोटल 10 मुद्दानी अंदर आपणने वात करवामां आवेली छे। तो हूँ तमने नंबर 1 पहला मुद्दानी तमने वात करीश। डिरेक्टर मंडळनी सभामां ठराव करवो। सौ प्रथम कंपनीना नियमनपत्रमां डिबेंचर अंगेनी जोगवाईओनो अभ्यास करवामां आवे छे। त्यारबाद कंपनी संचालक मंडळनी सभामां डिबेंचर बहार पाड़वा माटे ठराव पसार करे छे, जेमां डिबेंचरनी संख्या, डिबेंचरनी किंमत, डिबेंचरनी कुल रकम, व्याजनो दर, व्याजनी चूकवणी, शरतो वगैरे बाबतो अंगे निर्णय लेवामां आवे छे। नंबर 2, कंपनीनी सामान्य सभामां ठराव। कंपनी डिबेंचर बहार पाड़ी जे नाणाकीय भंडोळ एकत्र करवा मांगे छे तेना कारणे ऊंचीनी मूडीनुं प्रमाण मुक्त अनामत भंडोळ करता वधी जतुं होय अथवा सत्ता मर्यादाथी वधारे रकमना डिबेंचर बहार पाड़वाना होय त्यारे कंपनीनी सामान्य सभा बोलावी सभ्योनी संमतिनो ठराव जे छे करवामां आवे छे। नंबर 3, सेबीनी मंजूरी। डिबेंचर बहार पाड़वा सेबीनी मंजूरी मेळवी पड़े छे अने सेबीना मार्गदर्शक सूचनोनुं पालन थाय तेनी पण तकेदारी राखवी जरूरी छे। नंबर 4, विज्ञापन पत्र बहार पाड़वो। जाहिर कंपनीओए डिबेंचर बहार पाड़वा माटे विज्ञापन पत्र द्वारा जाहिर जनता ने आमंत्रण आपे छे। विज्ञापन पत्र में डिबेंचरनी विविध बाबतों विगते दर्शाववामां आवे छे, जेनो डिबेंचर खरीदवा इच्छती व्यक्तिओ संस्थाओ वगैरे अभ्यास करे छे अने डिबेंचर खरीदीने निर्णय करता जोवा मळे छे। नंबर 5, डिबेंचर ट्रस्टीओनी निमणूक। डिबेंचर ग्राहकोना हितोनुं रक्षण करवा माटे ट्रस्ट धारानी जोगवाईओ प्रमाणे ट्रस्ट डीड, डिबेंचर करार पत्र तैयार करवामां आवे छे अने कंपनीमां डिबेंचर ट्रस्टीओनी निमणूक करवामां आवे छे। नंबर 6, बायधरी दलालो साथे करार। कंपनीना संचालको डिबेंचरना भरणा संदर्भे बायधरी दलालो संस्थाओ साथे करार करवा मांगता होय तो ते आ तबक्के करवामां आवे छे अने बन्ने पक्षे शरतो नक्की थाय छे। नंबर 7, शेड्यूल बैंकमां खातुं खोलावुं। कंपनी डिबेंचरनी अरजी अने नाणा स्वीकारवा माटे शेड्यूल बैंकमां खातुं खोलावुं पड़े छे। नंबर 8, शेर बजारमां नोंधणी। जो विज्ञापन पत्रमां दर्शाववामां आवेल होय तो कंपनी संचालकોએ ડિબેન્ચરના ખરીદ વેચાણ માટે માન્ય શેર બજારમાં અરજી કરે છે, પરંતુ જો શેર બજાર આ અરજી કોઈ કારણસર રદ ના મંજૂર કરે તો કંપનીએ ડિબેન્ચરના નાણાં જે છે પરત કરવા પડે છે। નંબર 9, ડિબેન્ચર વેચણી પત્રક તૈયાર કરવું। વિજ્ઞાપન પત્રમાં દર્શાવ્યા પ્રમાણે ડિબેન્ચર ભરણાની યાદી બંધ થયા પછી આવેલા ડિબેન્ચર અરજીના આધારે કંપની સેક્રેટરી ડિબેન્ચર વેચણી પત્રક તૈયાર કરે છે। કંપનીના ડિરેક્ટરોની સભામાં ડિબેન્ચર ફાળવણી અંગે નિર્ણય લેવામાં આવે છે। કોના કેટલા ડિબેન્ચર ફાળવવા તે નક્કી થઈ ગયા પછી ડિબેન્ચરના પ્રમાણપત્રો મોકલવાની કાર્યવાહી કરવામાં આવે છે। નંબર 10, ડિબેન્ચરના પ્રમાણપત્રો। કંપનીએ જો ડિબેન્ચરના નાણાં હપ્તાથી ચૂકવવાની શરત રાખી હોય તો પૂરા નાણાં ચૂકવાયા પછી અથવા જો ડિબેન્ચરના પૂરા નાણાં ભરપાઈ થયા હોય તેમના ડિબેન્ચર પ્રમાણપત્રો કંપની સેક્રેટરી તૈયાર કરે છે અને કંપની ધારાની જોગવાઈઓ મુજબ
निश्चित समय मर्यादा में डिबेन्चर प्रमाणपत्रों डिबेन्चर ग्राहक ने मोकली आपवामां आवे छे। तो विद्यार्थी मित्रों डिबेन्चर बहार पड़वानी विधिनी अंदर दस मुद्दानी मैं तमने बात करी दी थी अने दसे मुद्दाओ जे छे ए फरी एक वखत तमने कही दऊं। परीक्षा अंदर आपणने प्रश्न जो पूछे कि डिबेन्चर एटले शुं अने डिबेन्चर बहार पड़वानी विधिना तबक्का समझाओ, तो आपणे सौ प्रथम आ प्रश्नना जवाब माटे एना मुद्दा जे छे आपणने खास आवडवा जोईए। एटले विद्यार्थी मित्रों मुद्दा जे छे ए बराबर तैयार करी नाखवाना। तो डिबेन्चर बहार पड़वानी विधिना कुल मुद्दा केटला छे, तो कुल मुद्दा दस छे। तो पहलो मुद्दो कयो छे, तो डिरेक्टर मंडळनी सभामां ठराव करवो। नंबर बे कंपनीनी सामान्य सभामां ठराव करवो। नंबर त्रण सेबीनी मंजूरी मेळवी। नंबर चार विज्ञापन पत्र बहार पाडवुं। नंबर पांच डिबेन्चर ट्रस्टीओनी निमणूक करवी। नंबर छ बायधारी दलालो साथे करार करवा। नंबर सात शेड्यूल बैंकमां खातुं खोलावुं। नंबर आठ शेर बजारमां नोंधणी करवी। अने नंबर नौ डिबेन्चर वेचनी पत्रक तैयार करवुं। अने छेल्ले नंबर दस डिबेन्चर प्रमाणपत्र तैयार करवा। आ रीते डिबेन्चर बहार पड़वानी विधिमां दस मुद्दा जे छे आपणे मोढे करवाना। एना पछीनो जे मुद्दो छे के डिबेन्चर होल्डरना अधिकार। विद्यार्थी मित्रों कोईपण कंपनी जयरे शेर बहार पड़े ए रीते डिबेन्चर पण बहार पड़वामां आवे छे। तो एवा शेर होल्डरो जे होय एवा जे डिबेन्चर होल्डरो होय तो एमना पण पोतपोताना एक अधिकार होय छे, एमनो जे हक होय छे। तो एवा डिबेन्चर होल्डरना अधिकार कया कया होई शके? तो विद्यार्थी मित्रों कंपनीमां डिबेन्चर ग्राहकोने पण विविध अधिकारो मळवापात्र थाय छे। कोई पण कंपनीना आपणे शेर होल्डर होईए तो आपणने पण ए कंपनीना विविध अधिकार मळवापात्र होय छे। ए रीते डिबेन्चर ग्राहकने पण कंपनीना विविध अधिकारो मळवापात्र थाय छे, जेनी आपणे अहींया वात करीशुं। डिबेन्चर ग्राहको कंपनीना लेणदारो छे। कंपनीमां डिबेन्चर ग्राहक माटे लेणदार अने देवादारनो संबंध छे एम कही शकाय। एटले डिबेन्चर ग्राहको ए शुं छे? तो डिबेन्चर ग्राहको ए कंपनीना लेणदारो छे, એટલે લેણદાર અને દેવાદાર વચ્ચેનો સંબંધ છે। તેથી કંપની અને ડિબેન્ચર ગ્રાહકો વચ્ચે દેવાદાર અને લેણદારનો સંબંધ જોવા મળે છે। ડિબેન્ચર હોલ્ડરોના વિવિધ અધિકારો નીચે આપણે એમ કહી શકાય કે ડિબેન્ચર હોલ્ડરોના જે વિવિધ પ્રકારના અધિકારો હોય છે એની વિગતે આપણે એમ કહી શકાય કે ચર્ચા કરીશું કે ડિબેન્ચર હોલ્ડર જે હોય કે ડિબેન્ચર જે ગ્રાહક હોય તો એને કંપનીમાં કયા કયા પ્રકારના હક કે અધિકાર જે છે ભોગવવા મળશે એની વિગતે આપણે ચર્ચા કરીશું। તો સૌ પ્રથમ નંબર એક આપણે વાત કરીશું કે ડિબેન્ચર હોલ્ડર કે ગ્રાહકનો અધિકાર કયો। તો નંબર એક ડિબેન્ચર પર નિર્ધારિત સમય અને નિશ્ચિત દરે વ્યાજ મેળવવાનો અધિકાર રહેલો છે। નંબર બે ડિબેન્ચરની સમયમર્યાદા પૂરી થતાં નાણાં પરત મેળવવાનો અધિકાર રહેલો છે। નંબર ત્રણ કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ રાખવામાં આવેલ દસ્તાવેજોનો અભ્યાસ તપાસ અને નકલ મેળવવાનો અધિકાર છે। નંબર ચાર કંપની રજિસ્ટર્ડ ઓફિસે જરૂરી ફી ભરી જે તે સાચી માહિતી મેળવવાનો અધિકાર। નંબર પાંચ કંપની ડિબેન્ચર ગ્રાહકો સાથે ટ્રસ્ટ કરાર કરે છે તેની જોગવાઈઓ મુજબ આ કામગીરી થાય છે કે કેમ તેની જાણકારી મેળવવાનો અધિકાર છે। નંબર છ ડિબેન્ચર હોલ્ડરોને તેમના હિતોનું રક્ષણ કરવા માટે ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક કરવાનો અધિકાર રહેલો છે। નંબર સાત કંપનીના સંચાલકો ડિબેન્ચર હોલ્ડરને અસર કરતા મહત્વના નિર્ણયો લેતા પહેલાં ડિબેન્ચર ટ્રસ્ટીને વિશ્વાસમાં લેવા પડે છે। નંબર આઠ કંપનીએ જે મિલકતની જામીનગીરી ગીરે આપેલ હોય તેની ટ્રસ્ટ ડીડમાં કરેલ જોગવાઈ પ્રમાણે સલામતી જળવાય તે જોવાનો અધિકાર રહેલો છે। નંબર નવ જામીનગીરી પેટે આપેલ મિલકત ટ્રસ્ટ ડીડની જોગવાઈનો જો ભંગ કરે શરતોનું પાલન ન કરે તેવા સંજોગોમાં કાયદેસરની કાર્યવાહી કરવાનો અધિકાર રહેલો છે। નંબર દસ સમયાંતરે કંપનીની પ્રગતિ કે વિકાસની માહિતી મેળવવાનો અધિકાર છે। નંબર અગિયાર કંપની વિસર્જન સમયે પોતાના નાણાં અગ્રતાક્રમે પરત મેળવવાનો અધિકાર ધરાવે છે। તો વિદ્યાર્થી મિત્રો ડિબેન્ચર હોલ્ડરના આ રીતે અગિયાર જેટલા મુદ્દાનો પ્રમાણે એ કંપનીમાં અધિકાર કે પોતાનો હક જે છે ધરાવે છે। હવે એના પછી આપણે ડિબેન્ચર ટ્રસ્ટ ડીડની વાત કરીશું કે ડિબેન્ચર ટ્રસ્ટ ડીડ એટલે શું। ડિબેન્ચર એ કંપનીનું દેવું છે। કંપની ડિબેન્ચર હોલ્ડરોને આ દેવા સામે મિલકતોની જામીન
गीरो आपे छे। भारतीय कंपनी धारा प्रमाणे कंपनी अने डिबेंचर ग्राहकों वच्चे कायदेसरनो करार करवामां आवे छे अने तेनी कंपनी रजिस्ट्रार समक्ष नोंधणी करवामां आवे छे। आम कंपनी अने डिबेंचर ग्राहकों वच्चे नक्की करवामां आवती आ शरतोना करारने ट्रस्ट डीड अथवा तो ट्रस्ट करार के ट्रस्ट न्यास करार तरीके पण ओळखवामां आवे छे। कंपनीना डिबेंचर होल्डरो जुदी जुदी जग्याए बिनसंगठित रीते वहेंचाला होय छे। आ संजोगोमां तेमना हितनुं रक्षण करवा माटे ट्रस्ट डीडनी जोगवाई प्रमाणे तेमना प्रतिनिधि तरीके केटलीक प्रतिष्ठित व्यक्तिओ ने ट्रस्टी तरीके निमणूक करवामां आवे छे। जे डिबेंचर ग्राहकोना विशाळ समुदायनुं प्रतिनिधित्व करे छे आ डिबेंचर ट्रस्टीओ डिबेंचर ग्राहकोनो विश्वास संपादन करी तटस्थ रीते हितरक्षण माटे कार्य करे छे। कंपनीमां स्थिर के अस्थिर बोझनी परिस्थिति उद्भवे त्यारे ट्रस्ट डीडनी जोगवाई प्रमाणे कार्यवाही करवामां आवे छे। ट्रस्ट डीडनी कंपनी रजिस्टर समक्ष नोंधणी थया पछी जो तेमां कोई फेरफार करवो होय तो डिबेंचर होल्डरोनी सामान्य सभा बोलावी तेमनी सहमति मेळव्या पछी ज फेरफार जे छे थई शके छे। विद्यार्थी मित्रों, ट्रस्ट डीडमां आ रीते दर्शावेली जे विगतो छे ए विगतोनो समावेश करवामां आवे छे। तो कंपनी धारा प्रमाणे डिबेंचर ट्रस्ट डीड फॉर्म नंबर 12 जे आवे छे એ પ્રમાણે આપણે ભરવાનું હોય છે અને એ ફોર્મ નંબર 12ની અંદર ડિબેન્ચર હોલ્ડરોની પોતાની જે વિગત છે અને કંપનીની જે વિગત છે એમાં લખેલી હોય છે। દાખલા તરીકે નંબર 1 તો કંપનીની પ્રાથમિક વિગત એમાં હોય છે, નંબર 2 ડિબેન્ચર ઇસ્યુની વિગત હોય છે, નંબર 3 જામીનગીરી ગીરો મુકેલ મિલકતની વિગત, નંબર 4 ડિબેન્ચર ટ્રસ્ટીઓની નિમણૂક અંગેની વિગતો, નંબર 5 જવાબદારી નિભાવવામાં કસૂરની ઘટનાઓ, નંબર 6 કંપનીને બંધન કરતા શરતો કે જોગવાઈઓ, નંબર 7 અન્ય બાબતો જેવી કે ટ્રસ્ટ ડીડમાં શરતોમાં ફેરફાર કર્યો હોય તો તેની વિગતો, ટ્રસ્ટ ડીડની સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવા કંપની જવાબદાર છે, ડિબેન્ચર ગ્રાહકોની સભા તથા ફરિયાદ વાંધાઓ અને તેનું નિરાકરણ માટે, તો આ બધી જે બાબતો છે એમ કહી શકાય ડિબેન્ચર ટ્રસ્ટ ડીડમાં સમાવેશ થાય છે। એના પછીના મુદ્દાને આપણે વાત કરીશું કે ડિબેન્ચર ફેરબદલીની વિધિ શું, તો એમાં પણ 8 બાબતોની ચર્ચા કરી છે। તો ડિબેન્ચર ફેરબદલીની વિધિના 8 જે મુદ્દા છે એની વિગતે આપણે ચર્ચા કરીએ એમ કહી શકાય કે ડિબેન્ચરની ફેરબદલીના વિધિના ટોટલ 8 મુદ્દા છે। તો નંબર 1ની આપણે વાત કરીશું, રજિસ્ટર્ડ ડિબેન્ચરની ફેરબદલીમાં તે માટે નિર્ધારિત કરેલ ફોર્મ મેળવવું અને જરૂરી વિગતો એમાં ભરવાની હોય છે। નંબર 2, ડિબેન્ચર વેચનાર અને ખરીદનાર બંને પક્ષકારોના નામ, સરનામાં, ડિબેન્ચરની વિગત, પ્રમાણપત્ર, નંબર, ક્રમ, ડિબેન્ચરની સંખ્યા અને ડિબેન્ચરની કિંમતની વિગતો દર્શાવવામાં આવે છે અને બંને પક્ષકારોએ તેમાં સહી કરવી પડે છે એમ કહી શકાય। નંબર 3, ડિબેન્ચર વેચનાર પોતે સ્વૈચ્છિક રીતે ડિબેન્ચર વેચેલ છે તે જણાવી બીજી સહી એણે કરવી પડે છે। નંબર 4, ડિબેન્ચર પ્રમાણપત્ર અને ફેરબદલી ફોર્મ કંપનીના રજિસ્ટર ઓફિસે રજૂ કરવામાં આવે છે। નંબર 5, કંપની સેક્રેટરી ફોર્મની વિગત અને પ્રમાણપત્રની ચકાસણી કરીને નમૂનાની સહીની સરખામણી કરે છે। નંબર 6, પ્રવર્તમાન કાયદા અનુસાર જરૂરી સ્ટેમ્પ ડ્યુટી ભરેલ છે કે કેમ તેની તપાસ કરી ફેરબદલી રજિસ્ટરમાં નોંધ કરશે। નંબર 7, કંપની સંચાલક મંડળની સભામાં ડિબેન્ચર ફેરબદલીની મંજૂરી અંગે ચર્ચા કરી ફેરબદલી મંજૂરી અંગેનો ઠરાવ પસાર કરવામાં આવે છે। નંબર 8, સંચાલક મંડળના ઠરાવના આધારે સેક્રેટરી ડિબેન્ચર પ્રમાણપત્રમાં ખરીદનારનું નામ દાખલ કરે છે અથવા નવું ડિબેન્ચર પ્રમાણપત્ર એ તૈયાર કરે છે, ડિબેન્ચર ખરીદનારને તે મોકલી આપે છે એમ કહી શકાય। તો આ રીતે ડિબેન્ચર ફેરબદલીની વિધિમાં 8 મુદ્દાઓનો સમાવેશ થાય છે। એના પછીનો નેક્સ્ટ મુદ્દાને આપણે વાત કરીશું કે શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત। તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો આ છેલ્લો મુદ્દો છે કે જેની અંદર આપણે શેરની પણ વાત કરી ગયા હતા અને ડિબેન્ચરની પણ વાત કરી ગયા હતા અને અત્યાર સુધીનું જો તમે ધ્યાન ન આપ્યું હોય બરાબર તો આ છેલ્લો મુદ્દો જે છે આ ચેપ્ટરનો કે શેર અને ડિબેન્ચર વચ્ચેનો જે તફાવત છે એ તફાવત કેટલાક મુદ્દાઓની દ્રષ્ટિએ કરવામાં આવે છે। તો સૌપ્રથમ એમ કહી શકાય કે શેર અને ડિબેન્ચરના તફાવતની અંદર આપણે અર્થની દ્રષ્ટિએ વાત કરીશું, મૂડીની દ્રષ્ટિએ વાત કરીશું, વળતરની દ્રષ્ટિએ વાત કરીશું, વળતરનો દર, માલિકી, જોખમ, મતાધિકાર, સ્ટેમ્પ ડ્યુટી, નાણાં પરત મેળવવા, મિલકત પર બોજ, મૂડીમાંથી ચૂકવણી, અંકુશ, કંપની વિસર્જનની માંગણી,
दृष्टिए आ तेरेक मुद्दाओं लईने शेर एंड डिबेंचर विषेना तफावत ने आपणे डिफरन्सनी वात करीशुं। तो सौ प्रथम पहलो तफावत छे अर्थनी दृष्टिए। तो सौ प्रथम विद्यार्थी मित्रों याद रखो कि शेर एटले शुं, अर्थनी दृष्टिए वात करी छे, पछी आपणे डिबेंचरना अर्थनी वात करीशुं। तो शेर एटले शुं अर्थनी दृष्टिए, तो जॉइंट स्टॉक कंपनी પોતાની માલિકીની મૂડીને નાના નાના ભાગોમાં વહેંચે છે અને આ દરેક ભાગને શેર કહેવામાં આવે છે। સામે પછી ડિબેન્ચરની આપણે વાત કરીશું। ડિબેન્ચરનો અર્થ, જોઈન્ટ સ્ટોક કંપની જાહેર જનતા પાસેથી જે રકમ ઉછીની મેળવે છે તેને ડિબેન્ચર કહેવાય છે। નંબર બે, તફાવતની દ્રષ્ટિએ મૂડીની દ્રષ્ટિએ શેર, શેર એ કંપનીની માલિકીની મૂડી છે। સામા પક્ષે ડિબેન્ચર એ કંપનીની ઉછીની મૂડી છે। વળતરની દ્રષ્ટિએ શેર કંપની નફામાંથી વળતર તરીકે શેર પર ડિવિડન્ડ આપે છે। સામા પક્ષે ડિબેન્ચર કંપની ડિબેન્ચર પર વળતર તરીકે વ્યાજ આપે છે એમ કહી શકાય। નંબર ચાર, કે વળતરનો દર શેરમાં ડિવિડન્ડનો દર જે છે અનિશ્ચિત હોય છે, જ્યારે ડિબેન્ચર પર વ્યાજનો દર નિશ્ચિત હોય છે। નફો થાય કે ન થાય, વ્યાજ ફરજિયાત આપણે ચૂકવવું પડે છે। નંબર પાંચ, માલિકીની દ્રષ્ટિએ શેરમાં શેર હોલ્ડર એ કંપનીનો માલિક ગણાય છે, જ્યારે ડિબેન્ચર હોલ્ડર એ કંપનીનો લેણદાર છે એમ કહી શકાય। નંબર છ, જોખમની દ્રષ્ટિએ શેરમાં જોખમનું પ્રમાણ વધારે જોવા મળે છે, જ્યારે ડિબેન્ચરમાં જોખમનું પ્રમાણ જે છે ઓછું જોવા મળે છે। મતાધિકારની દ્રષ્ટિએ નંબર સાત, મતાધિકારનો હક જે છે એ મળે છે શેર હોલ્ડરને, જ્યારે સામે પક્ષે ડિબેન્ચર હોલ્ડરને મતાધિકારનો હક જે છે એ મળતો નથી। નંબર આઠ, સ્ટેમ્પ ડ્યુટીની દ્રષ્ટિએ તો શેર કંપનીમાં શેર ફેરબદલી ઉપર ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે, જ્યારે સામે પક્ષે ડિબેન્ચરની અંદર ફેરબદલીમાં સ્ટેમ્પ ડ્યુટી વધુ ભરવી પડે છે એમ કહી શકાય। નવમો મુદ્દો, નાણાં પરત મેળવવા। કંપની જ્યાં સુધી કાયદેસર રીતે હયાત છે ત્યાં સુધી શેરના નાણાં પરત કરી શકતી નથી। કંપની વિસર્જન સમયે સૌથી છેલ્લે મૂડી પરત મેળવવાનો હક જે છે એને મળે છે સામે પક્ષે ડિબેન્ચરની અંદર, કે ડિબેન્ચરના પ્રકાર મુજબ કંપનીના નાણાં પરત કરી શકે છે। કંપની વિસર્જન સમયે નાણાં પરત મેળવવાનો પ્રથમ હક જે છે એને મળે છે। નંબર દસ, તફાવતની દ્રષ્ટિએ મિલકત પર બોજ। તો શેરમાં મિલકતો પર કોઈ પણ પ્રકારનો બોજ ઊભો કરવામાં આવતો નથી, જ્યારે સામે પક્ષે ડિબેન્ચરમાં મિલકતો પર બોજ ઊભો કરવામાં આવે છે એમ કહી શકાય। નંબર અગિયાર, મૂડીમાંથી ચૂકવણી। તો કંપનીમાં શેરની દ્રષ્ટિએ કંપનીની મૂડીમાં શેર પર ડિવિડન્ડ આપી શકાતું નથી, સામે પક્ષે ડિબેન્ચરમાં ડિબેન્ચર પરનું વ્યાજ જોગવાઈ પ્રમાણે એમ કહી શકાય કે મૂડીમાં આપી શકાય છે। નંબર બાર, અંકુશની દ્રષ્ટિએ શેર અને ડિબેન્ચરના તફાવતમાં, તો શેરમાં શેર હોલ્ડર કંપનીના વહીવટ પર અંકુશ રાખે છે, જ્યારે સામે પક્ષે ડિબેન્ચરમાં ડિબેન્ચર ગ્રાહકો કંપનીના વહીવટ પર અંકુશ ધરાવતા નથી, પરંતુ તેમના હિતના રક્ષણ માટે ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક જે છે કરી શકે છે। અને વિદ્યાર્થી મિત્રો, શેર અને ડિબેન્ચરનો છેલ્લો તફાવત, તેરમો મુદ્દો, કે કંપનીની વિસર્જનની માંગણી। શેરમાં શેર ગ્રાહક કંપનીના વિસર્જનની માંગણી કરી શકતો નથી, જ્યારે સામે પક્ષે ડિબેન્ચરની અંદર ડિબેન્ચર ગ્રાહક કંપનીના વિસર્જનની માંગણી કરી શકે છે। તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે ડિબેન્ચર વિશેની વાત કરી ગયા અને આગળના ચેપ્ટરમાં શેર વિશેની વાત કરી, અને અહીંયા છેલ્લે આ ટોપિકના અંદર આપણે શેર અને ડિવિડન્ડ વચ્ચેના તફાવતની વાત કરી। તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે કઈ કઈ બાબતો મહત્વની જે શીખ્યા છે એની હું તમને ફરી વાત કરી દઉં, એટલે કે ડિબેન્ચરની વ્યાખ્યા શું છે એની આપણે વાત કરી, ડિબેન્ચરના પ્રકાર કેટલા છે અને કયા કયા છે એની આપણે વાત કરી, ડિબેન્ચરના પ્રકારો જે છે કુલ ચાર છે એ ચાર પ્રકારોની વિગતવાર વાત કરી, એના પછી વિદ્યાર્થી મિત્રો ડિબેન્ચર બહાર પાડવાની વિધિને લગતા મુદ્દાઓની વાત કરી, એ ડિબેન્ચર બહાર પાડવાની જે વિધિને લગતા જે મુદ્દાઓ છે એ દસ મુદ્દાઓ છે એની આપણે વાત કરી દીધી, એના પછી ડિબેન્ચર હોલ્ડરના જે અધિકારો છે, કે ડિબેન્ચર હોલ્ડર કોઈ પણ બને કંપનીનો તો એ ડિબેન્ચર હોલ્ડર કંપનીમાં કયા કયા પ્રકારના અધિકાર જે છે અધિકાર ભોગવી શકે એની આપણે વાત કરી, એટલે કે ડિબેન્ચર હોલ્ડરના અધિકારો કંપનીમાં કયા હોય છે અને કયા હક કે અધિકારને ભોગવવા મળે એની આપણે વિગતે વાત કરી છે। એના પછી ડિબેન્ચર ટ્રસ્ટ ડીડ જે નિમવામાં આવે છે ડિબેન્ચર ગ્રાહકો વતી પ્રતિનિધિ તરીકે, તો એ ડિબેન્ચર ટ્રસ્ટ ડીડ જે છે એની પણ આપણે વાત કરી, એ પછી
डिबेन्चर फेरबदली विधि है ये डिबेन्चर फेरबदली विधि के पद्धति जी अपने बात करें कि डिबेन्चर फेरबदली कई रीते शकाय कंपनी धाराधोरणों प्रमाण अने शेर की जेम डिबेन्चर के फेरबदली करी शकाय एनी आपणे बात करी। ए पछी छेल्ले आ टॉपिक नी बात करी कि शेर अने डिबेन्चर वच्चेनो जे तफावत नी बात करी हमणा तो शेर अने डिबेन्चर ने तफावत ने लगता जे मुद्दा छे कुल 13 मुद्दाओं की मैं तमने बात करी तो ये 13 मुद्दाओं कया कया छे तो तमने फरी एक वक्त तमने बात करी दूं कि शेर अने डिबेन्चर वच्चेनो जे डिफरेंट छे ए डिफरेंट नी अंदर कुल 13 मुद्दा नी दृष्टिए आपणे शेर अने डिबेन्चरना तफावतनी बात करी। सौ प्रथम आपणे बन्नेनो अर्थ जोयो पछी मूड़ीनी दृष्टिए बात करी वळतरनी दृष्टिए वळतरना दरनी दृष्टिए मालिकीनी दृष्टिए जोखमनी दृष्टिए मताधिकारनी दृष्टिए स्टेम्प ड्यूटीनी दृष्टिए नाणा परत मेळवाना अधिकारनी दृष्टिए मिलकत पर बोझनी दृष्टिए मूड़ीमांथी चूकवणी अंकुशनी दृष्टिए अने विसर्जननी मांगणी अने आ रीते एम कही सकते। विद्यार्थी मित्रों आपणे शेर अने डिबेन्चरना तफावतने लगता जे मुद्दा छे एनी विगते आपणे चर्चा करी अने विद्यार्थी मित्रों हवे पछी आपणे नेक्स्ट विडियोमां एम कही शकाय के आगळ वात करीशुं अने छेल्ले आप सौने नमस्कार अने कोरोना जेवा महामारीमां आप सौ सुरक्षित रहो एवी आप सौने मारी विनंती छे कि आपणे सुरक्षित रहीए घर में अने बीजाने सुरक्षित राखीए आपणे मास्क पहेरीए बजार में के अन्य जग्याए पड़ोश में बिनजरूरी आपणे हरीए फरीए नहीं बे व्यक्ति वच्चे आपणे सोशियल डिस्टन्स राखीए एटले के 2 मीटर जेटली बे व्यक्ति वच्चे अंतर राखीने फरीए अने एम कही शकाय कि आपणे घरे बैठा बैठा जे कंई विडियोना माध्यमथी अभ्यास थोड़ो करीए अने आगामी वर्ष माटे આપણે શૈક્ષણિક તૈયારી જે છે એ વિડીયોના માધ્યમથી કરી લઈએ અને આપ સૌને તંદુરસ્ત રહો એવી મારી શુભેચ્છા અસ્તુ।